माड़ी तारा दर्शन काजे आवे जे श्रद्धालु तेनी मिन्नत पूरी करीने अंते मोक्ष ने मार्ग मोकलजो अभिलाषाओ पूरी हो। नवरात्रि एटले दादा भगवानी प्रकृति नव कलम नवरात्रि नव अंगोनी पूजा ये नवरात्रि कहेवाय छे। अने नवरात्रि मा माताजी नी प्रकृति पासे माताजी पासे एक ज के अमारी प्रकृति सहज बने दादा भगवान जेवी शुद्ध बने अने आपनी शक्ति केवल जगत कल्याण अर्थे वपराय एना माटे आ माताजी नी भक्ति छे। अने माताजी नी भक्ति जेटली था एटली आपनी प्रकृति सहज अने सरल थती जाय। तो माताजी ने भक्ति तमे कहू एटले केवी रीतना करवी जोईए शुं करवुं जोईए भक्ति भावथी के आ प्रकृति आपनी छे अने सहज थई जाय दादाना ज्ञानथी अने दादाना जगत कल्याणमां ज वपराय एवी मां अमारा पर कृपा करो ने आपनी शक्ति अमने प्रदान करो। प्राकृतिक सहजता ने शक्ति उभारजो दीनहीन दयामणा जीवतर उद्धारजो मधुर प मीठाश फैलावो विश्वमा दादा कायम कहता कि अंबे माना अमे एक ना एक लाल छीए अने अंबे माना अमे कोई पण एक पण कायदा तोड्या नथी नथी अमे सरस्वती माताना कोई कायदा तोड्या नथी अमे लक्ष्मीजीना कोई कायदा तोड्या। लक्ष्मी माता छे एटले के लक्ष्मी नारायण सरस्वती माता छे एटले के वाणी अने विद्या माटेनी अने अंबे मां एटले के आद्य शक्ति आखी प्रकृति ने सहज एटले के प्रकृति ना अधिष्ठायक देवी कहेवाय अधिष्ठायक एटले फर्स्ट नंबर उपरी गणाय। अने दादा भगवान कहता कि अमे नथी सरस्वती ना कायदा तोड्या नथी अंबे मां ना कायदा तोड्या नथी अमे लक्ष्मीजी ना कायदा तोड्या एटले बहु बधा माताजीओ अमारी उपर खूब खूब राजी छे अने के एमना सहकार थी आ जगत कल्याण बहु सारी रीते अमे निमित बनी सकीए छे। आपना कायदा तोड्या होय भूलती माफ करजो माताजी शिकव्यु अनुभवती अवगण काढजो दासानु दासना इतले माताजी नी भक्ति मां नव कलम मुख्य कारण के नव रात्रि नव कलम अने नव अंगो नी पूजा इतले नव कलम एमां माताजी ना गुणो पूरेपूरा आपणी अंदर प्रगट थाय अने माताजी नी कृपा अने शक्ति आपणने मळे ए माटे आ नवरात्रि छे। कारण के आपणी प्रकृतिने सहज बनावा माटे आ भक्ति माताजी नी खूब खूब जरूरी छे। पण उपवास अत्यार सुधी शरीर ना कर्या छे हवे नव कलम थी नव रोज एक कलम नो उपवास करिए तो बहु फायदो छे।
શરીર ના ઉપવાસ કરીએ છીએ, શરીર ને ફરાળી આપીએ, શરીર ને ફ્રૂટ આપીએ, શરીર ને દૂધ આપીએ, જે જગત આખું એ રીતે ચાલી રહ્યું છે માતાજી માટે, કે ભાઈ શરીર થી આ રીતે રહીએ. હવે મહાત્મા થયા એટલે કે રોજ એક નવ કલમ મારી અંદર રાખીને આખો દિવસ આ નવ કલમ ક્યાંય પણ એનો આ કલમનો ભંગ ન થાય એવો ઉપવાસ પ્રકૃતિ પાસે કરાવવો પડે. પેલો શરીરનો છે અને આ અંદર અંતસ્કરણમાં જાય. આજે મેં નક્કી કર્યું કે મારે કોઈ પણ ધર્મનું પ્રમાણ ન દુભાય, ન દુભાવાય. તો આજે આખો દિવસ મારે કોઈનું પણ પ્રમાણ, કારણ કે જેનું પ્રમાણ છે એનો ધર્મ છે. ધર્મ સમજી શકાય છે, પણ દરેક વ્યક્તિ પણ એનું પ્રમાણ ન દુભાય એ આપણો મુખ્ય વિતરાગ ધર્મ છે. અને વિતરાગ ધર્મમાં કોઈ પણ પ્રકૃતિનું સેટ પણ પ્રમાણ ન દુભાય એવી તીર્થંકર ભગવાનની વાણી અને આ કાળમાં દાદા ભગવાનની વાણી. તો આજે આખો દિવસ મારે આજે આ બીજી કલમનું આ પ્રકૃતિ પાસે ઉપવાસ કરાવવા છે સમજણ સાથે. અને જ્યાં જ્યાં કલમ તૂટશે ત્યાં દાદા પાસે શક્તિ માંગી, ક્ષમા માંગી અને ફરી આ પ્રકૃતિ પાસે માતાજીની આજ્ઞા લઈને નિશ્ચય પાકો કરાવી કે હે માં, મને દાદા ભગવાને કહ્યું છે કે શ્યાદવાદ વાણી, શ્યાદવાદ વર્તન અને શ્યાદવાદ મનન કરવાની શક્તિ આપો. તો અમે દાદા ભગવાન પાસે આ માંગીએ છીએ. તો હે માં, અમે તમારી પાસે પણ આ જ માંગીએ છીએ કે આ પ્રકૃતિ સંપૂર્ણ વિતરાગ ધર્મ પાળી શકે, વિતરાગ સ્વરૂપ થઈ જાય અને નવ કલમમાં જે માંગ્યું છે એ પરિણામ પામે એવી કૃપા કરો. કુળદેવી પાસે મંગાય, સૌના કુળદેવી છે, એ કુળદેવીની પણ આ નવરાત્રીમાં ખૂબ આરાધના, અર્ચના, પૂજા ચાલતી હોય છે. અને નવ રાત્રિમાં દુર્ગા માતા, અંબે માતા, કાત્યાયની માતા, બધા માતાજીની ભક્તિ ચાલતી હોય છે. અને બધા માતાજી પાસે એવી શક્તિ છે કે જો એ માતાજીની શક્તિ આપણે શુદ્ધાત્માના પક્ષમાં, એટલે કે શુદ્ધાત્મામાં રહીને પ્રકૃતિને એ શુદ્ધાત્મા તરફ વાળવામાં એ શક્તિ વાપરીએ તો માતાજી ખૂબ આપણી ઉપર પ્રસન્ન રહે. મનોવચન દેહ બળ સર્વાંગી ખીલાવજો, જગત કલ્યાણ કરી શુદ્ધ દશા બક્ષજો, વિશ્વ સમેટાઈ જાય સાચી સમજણમાં. બાકી જનરલી માતાજીની શક્તિ મળે છે પણ ઉપયોગ એનો બીજાનું પ્રમાણ દુભાય, બીજાનું દુઃખ થાય, એટલે કે પ્રકૃતિને આપણી નબળાઈઓ માટે વાપરીએ છીએ. એટલે કે પ્રકૃતિમાં આવેલી શક્તિ, મળેલી શક્તિ નબળાઈઓમાં વધારે વપરાય છે. જેમ કે અત્યારે મારી પાસે પ્રકૃતિમાં શક્તિ છે અને અંદર દાદા ભગવાનની કૃપાથી જાગૃતિ છે, તો કે શક્તિ માતાજીની છે, જાગૃતિ દાદા ભગવાનની કૃપાથી પ્રાપ્ત થઈ છે. આ બે વસ્તુ ભેગી થાય ત્યારે કઈ બાજુ વપરાય છે એ બહુ જ ચેતીને રહેવા જેવું છે. નહીં તો અંદર પડેલી ડિસ્ચાર્જ નબળાઈ જાગૃતિ અને શક્તિને બંનેને ખાઈ જાય છે. જેમ દાદા ભગવાને દાખલો આપેલો કે બધા માવીની સભામાં બેઠેલા અને માવીની વાણી સાંભળેલા, એવી જાગૃતિ ઊભી થઈ તો કે અત્યારે આ કાળમાં કાપડ કપડું ખેંચી ખેંચીને વેચે છે. 5 મીટર માંગ્યું હોય તો એવી રીતે ખેંચે કે કદાચ 5 મીટર મને વધારે મળે એમ. તો કે એનો ઉપયોગ, એની જાગૃતિનો ઉપયોગ કાપડ ખેંચીને એવું ખેંચું કે 5 મીટર માંગ્યું છે તો ખેંચું તો 4.5 મીટર જ જાય.
હવે આ જાગૃતિ મળી ક્યાંથી? તો કે તીર્થંકર ભગવાનની વાણી સાંભળીને, તીર્થંકર ભગવાનના દર્શન કરીને, તીર્થંકર ભગવાનની પરસદામાં બેસીને આપણે આવેલા છીએ બધા. પણ થાય શું? તો કે આ કાળમાં નિશ્ચય, તો કે અંદરનું કોણ ખાઈ જાય છે ખ્યાલ ના રહ્યો. તો કે પાંચમા આરામાં અત્યારે કાપડ વેચવા માટે પોતાની જાગૃતિ આ રીતે ઉપયોગ થાય છે. એટલે જાગૃતિ, શુદ્ધાત્મા પદ અને શુદ્ધાત્મા પદ માટેની પૂર્ણાહુતિ માટેની જાગૃતિ દાદા ભગવાનની કૃપાથી મળી. શુદ્ધાત્મા પદ મળ્યું બીજ રૂપે, એની પૂર્ણાહુતિ માટે દાદા ભગવાને પાછી એ જાગૃતિ પણ આપી, અને શક્તિ પ્રકૃતિમાં તો કે માતાજી આપી પોતાના કુળદેવી અંબેમાં, ભદ્રકાળીમાં, બહુચરમાં, આ બધા માતાજીની શક્તિ આપણને મળી. કારણ કે જ્યાં દાદા ભગવાનની કૃપા હોય ત્યાં માતાજીની શક્તિ મળે. હવે જાગૃતિ અને શક્તિ, અંદર ડિસ્ચાર્જ એવી નબળાઈઓ પડી છે કે મારે જૂઠું બોલવામાં વાપરવું, મારે ટ્રીક કરવામાં વાપરવી, મારે એવું એવું બોલવું કે સામે વાળા પાસેથી મારું કામ અને સામે વાળા પાસેથી વસ્તુ મને પ્રાપ્ત થાય એના માટે વાપરું. પોતાની જાતને વધારે સ્પેશિયલ બનાવવા માટે વાપરું. પોતે હું જાણું છું અને બીજાને સમજાવવા માટે વાપરું. એટલે જાગૃતિ અને શક્તિ બે ભેગી થયા પછી જો નિશ્ચય જો આગો પાછો થયો, તો જાગૃતિ અને શક્તિ બુદ્ધિ ખાઈ જાય, એટલે કે આપણી વૃત્તિઓ ડિસ્ચાર્જ, આપણી વૃત્તિઓ સંસાર ભોગવવાની વૃત્તિઓ આ જાગૃતિ અને આ શક્તિને સહેલાઈથી ખર્ચી નાખે અને પોતે વાપરી શકે. જો પોતે નિશ્ચયમાં કાચો રહ્યો અથવા તો પોતે જાગતો છે પણ નબળાઈઓમાં થોડો ઊંઘતો થઈ ગયો, તો નબળાઈઓ દાદા ભગવાન થકી પામેલી જાગૃતિ અને શક્તિ એમાં વપરાય અને માર ખાય આપણે. એટલે અંબે મા પાસે, કુળદેવી માતા પાસે, દરેક કુળદેવી માતા પાસે એક જ પ્રાર્થના કે શક્તિ તમારી દાદા ભગવાનના કયા પ્રમાણે, એમના આશય પ્રમાણે આજે મારે પ્રતિક્રમણ કરવામાં શક્તિ વાપરવી છે અને મારે પ્રતિક્રમણ એક એક કરવા છે ભૂલો જોઈ જોઈને, અને હે દાદા ભગવાન તમારી જાગૃતિ મારી પોતાની ભૂલો જોવામાં વપરાય, અને હે માતાજી તમારી શક્તિ મને ચોખ્ખા પ્યોર થવામાં વપરાય, એ મારો નિશ્ચય છે. એ સિવાય મારો કોઈ નિશ્ચય નથી, એક ટકો પણ બીજા કસામાં ના વપરાય. ભલે જાત પડી જવી હોય તો પડી જાય, ભલે જાત ઉઘાડી પડવી હોય તો ઉઘાડી પડે, કે ભલે પછી બધી રીતે ઇજ્જત આબરૂ લૂંટાઈ જવી તો લૂંટાઈ જાય, પણ જાગૃતિ ફક્ત નિમેશ તરફ વાપરવી છે, ફાઇલ નંબર એક પર જ વાપરવી છે. એ સિવાય જાગૃતિ મારે ક્યાંય કોઈ પણ કશાયોના પક્ષમાં વાપરવી નથી. અને શક્તિ મારી ભૂલો જોયા પછી આ ફાઇલ નંબર એકને, પ્રકૃતિને સંપૂર્ણ માતાજીના, માતાજીની પ્રકૃતિ જેવી મારી પ્રકૃતિ બનાવવામાં, જેથી જગત કલ્યાણમાં નિમિત્ત બની શકે, આ મારો નિશ્ચય છે. આજે કર્યો, બપોરે કર્યો, સાંજે કર્યો, સવારે ઉઠતાની સાથે મેં જબરજસ્ત નિશ્ચય કરી અને 9 કલમની એક કલમ આપી દીધી કે આજે નિમેષ તારે આ કલમ ઉપર આખો દિવસ ઉપવાસ કરવાના છે. કારણ કે 9 કલમની વિરુદ્ધમાં બહુ ખોરાક ખાધો તે નિમેષ, અને બહુ તારી વાવા તે મેળવી 9 કલમની વિરુદ્ધમાં જઈને ખૂબ મજાથી તે તારી જાગૃતિ અને શક્તિ વાપરી અને ખૂબ આનંદ લીધો. આજે એક દિવસ આ 9 કલમની એક કલમનો ઉપવાસ કરવાનો છે, ખોરાક
સેટ પણ ન અપાય અને અપાઈ જાય તો તરત માતાજી અને દાદાને યાદ કરીને અંદર ચોખ્ખું કરવું છે. આ માતાજીની સુપર ભક્તિ કેવાય, જ્યાં માતાજી પોતે પણ દસે હાથ આપણા પર મૂકે. વાસનાઓ વિલય થશે માતૃભક્તિ નૂર માં, કશાયો એ મોળા પડે પવિત્રાઈ પૂર માં. દિવ્ય દ્રષ્ટિ પ્રગટ કરો સહજ કેવળ જ્ઞાન માં, દિવસ અંદરની વૃત્તિ ક્યારે ખોરાક લઈ લે છે, અંદરની વૃત્તિ ક્યારે શક્તિ મારી ખાઈ જાય છે, અને અંદરની વૃત્તિ જાગૃતિ એ વૃત્તિના પક્ષમાં ક્યારે ઉપયોગ કરી લે છે, એ ખૂબ નિશ્ચય પાકો હોય તો અંદર જાગ્રત રહેવાય. નહીં તો અંદરની વૃત્તિ આ કળિયુગમાં પંચમારામાં અંદર પડેલી વૃત્તિ ડિરેક્ટ એટેક કરતી નથી. આ કળિયુગ આ કાળ પ્રમાણે કપટ કરીને ટ્રિક કરીને બીજી ત્રીજી રીતે એટેક કરીને મારી પાસેથી કામ કાઢી જાય છે. એટલે માતાજી માટે આ એક જ પ્રાર્થના કે દાદા ભગવાને આ મનુષ્ય જન્મ સંપૂર્ણ સાર્થક થાય એના માટે 9 કલમો આપી છે, 5 આજ્ઞા દ્રષ્ટિ આપી છે, અને એમાં મારો નિશ્ચય પાકો રહે તો નિમેશની ઓળખાણ વધારેમાં વધારે થતી જાય. આ સિવાય મારે ક્યાંય જાગૃતિ વાપરવી નથી. એક નિમેશને જ ઓળખવામાં, કારણ કે નિમેશ મારાથી છૂટો પડ્યો છે અને નિમેશનો મોક્ષ સંપૂર્ણ મોક્ષ કરવા માટે નિમેશની ઓળખાણ કરવાની. અક્ષય બોધમાં અંધારા ભેદાઈ જાય દીપકની જ્યોતમાં. નિમેશાનંદજી, હાજી, જયારે આપણે કહીએ છીએ કે દાદા ભગવાન માતાજીના એકના એક લાલ છે, એનો મતલબ શું થાય? એટલે કે અંબે માના કુળના છોકરાઓ ખૂબ છે, પણ અંબે માના પ્રકૃતિ એટલે કે અંબે માના જે કાયદા સંપૂર્ણ પાળે અને કાયદા એક પણ તૂટે નહીં, ત્યારે એ પ્રકૃતિ ઉપર અંબે માના દસે હાથ હોય કે અમારી એક પણ અમારા પ્રકૃતિના અમારા કાયદા એક પણ નથી તોડ્યા, એટલે એકના એક આ લાલ છે ત્યાં બધી સત્તા અમે આપી દઈએ છે. એટલે અંબે માએ અંબાલાલને બધી સત્તા એવી આપી, એ સત્તાથી ફક્ત અંબાલાલ એવા જાગ્રત હતા કે જગત કલ્યાણ સિવાય એ સત્તા એ શક્તિ ક્યાંય વાપરી જ નહીં, નહીં તો લલચાઈ જવાય. એક જો માતાજી મારી પર રાજી થાય ને માતાજીની શક્તિથી જો હું કઈ કહેતો જાઉં અને સાચું પડતું જાય તો પણ મને અંદર બહુ ગલગલિયા થાય કે આ માતાજીની ભક્તિ સાધનાથી મારી અંદર એ શક્તિ આવે છે અને તમે પ્રશ્ન પૂછો એના જવાબ આપી શકું છું. ત્યારે દાદા ભગવાને અંબે માની બધી શક્તિ શુદ્ધાત્માના લક્ષ સાથે પ્રકૃતિમાં વાપરી, જેથી પ્રકૃતિ સંપૂર્ણ પ્યોર થઈ ચોખ્ખી થઈ. ત્યારે અંબે માએ કહ્યું કે બધી સત્તા અમારી
આ અંબાલાલ ને સોંપી છે, ત્યારે અંબાલાલ મૂળજીભાઈ પટેલ મહી પ્રગટ થયા દાદા ભગવાન, એમણે આ સત્તા જગત કલ્યાણ સિવાય અથવા તો મનુષ્યને ફરી મનુષ્ય રૂપે આગળ વધાય એમાં આ બધી શક્તિઓ આપે. પોતાની નબળાઈ માટે, પોતાની વાહવા માટે, પોતાની અંદર આવું પ્રગટ થયું છે એના માટે તો કે ક્યાંય દાદા ભગવાને પોતાની સ્પેશિયાલિટી પણ ઉભી થવા દીધી નહીં. આપણે એનો મતલબ એમ કહી શકીએ કે અંબાલાલ મુરજીભાઈ પટેલમાં જે પ્રાકૃતિક દિવ્ય પ્રાકૃતિક શક્તિઓ ખુલ્લી થઈ એ એના એ માલિક થયા નહીં અને એ જગત કલ્યાણમાં આખી હોમાઈ ગઈ અને પોતે તો એનાથી અલગ જ રહ્યા. 100% અંબાલાલ નામની પ્રકૃતિ, એ પ્રકૃતિમાં માતાજીની શક્તિ હતી, દરેક માતાજીની શક્તિ હતી, પણ જેમ જેમ માતાજીની માતાજી પ્રત્યેની નિષ્ઠા અને માતાજીના એક પણ કાયદા જેમ જેમ પાળતા ગયા એ પ્રકૃતિ ચોખ્ખી થઈને માતાજીની શક્તિ ખુલ્લી થઈ. એ શક્તિ કુદરતી આપમેળે જગત કલ્યાણ માટે બીજા માટે વપરાતી ગઈ. એ પોતે એ પ્રકૃતિમાં ક્યાંય નથી આવ્યા. જગત કલ્યાણ બધી એમની કમાણી પ્રકૃતિને પ્યોર થવા દીધી, એ કમાણી પ્રકૃતિને પ્યોર થવામાં વાપરી અને પ્યોર થયા પછી એ પ્રકૃતિ થકી જગત કલ્યાણ થયા કર્યું અને મહી બેઠેલા એનાથી જુદા અને મુક્ત જ રહ્યા. કારણ કે માલિક થાય તો જગત કલ્યાણ ના થાય, અને માલિક થવાનો કોઈ જગ્યા જ નહોતી રહી દાદા ભગવાને, કારણ કે એકાદ ભૂલ બાકી હોય તો પ્રકૃતિમાં પીસવું પડે. એક પણ ભૂલ રહી જ નહીં તો પછી પ્રકૃતિ અને અંદર રહેલું પરમાત્મા પદ બંને પ્યોર થઈને જગતની સામે. અને કેવા પ્યોર, તો કે 24 તીર્થંકર ભગવંતોનું ભેળું સ્વરૂપ આ પ્રકૃતિમાં ખુલ્લું થયું. 24 તીર્થંકર ભગવંતોનું ચારિત્ર ફક્ત આ એક શરીરમાં ખુલ્લું થયું ત્યારે જઈને પંચમારામાં આ અક્રમ વિજ્ઞાન થકી કામ થયું. તો એ પાત્ર કેવું બનાવ્યું દાદાએ, અંબાલાલ મુરજીભાઈ નામનું એ પાત્ર કેટલું પ્યોર બનાવ્યું ત્યારે જઈને અક્રમ વિજ્ઞાન એમાં ટક્યું, નહીં તો અક્રમ વિજ્ઞાન ટકે નહીં. સત્યનિષ્ઠ ભક્તિ થી અહંકાર ઉગડે, વિતરાગ સન્મુખે પાણો એ પીગળે, મમકાર મિટી જાય ચેતન વિજ્ઞાન માં, એટલે આ આ શક્તિ જે ખુલ્લી થઈ, આ શક્તિ જે ખુલ્લી થઈ એમાં એમનું આ નિયાણું કામ કરી ગયું ને એમાં એ પોતે જોવા સ્વરૂપે જ રહ્યા. આના તો કરવાના તો રહ્યા જ નહીં, એટલે જોવાનામાં કમ્પ્લીટ એ 24 તીર્થંકર ભગવાનનું ચારિત્ર ખુલ્લું થયું. આ ભૂમિમાં એમણે જે પરાક્રમ કર્યું જોવાનું, એમણે જે પરાક્રમ આખું ઉભું કર્યું અંબાલાલ મુરજીભાઈ 50 વર્ષ સુધી જોવાનું પરાક્રમ, એના આધારે એ આખું એવું કામ કર્યું કે પ્રકૃતિને જોતા જ સામે વાળાને બીજ પડી જાય સંકિતનું, જે ફક્ત રાઈટ છે તીર્થંકર ભગવાનના દર્શન થાય એને બીજ પડે.
અજાણતા પણ તીર્થંકર ભગવાન ના દર્શન કરે તો સંકિત નું બીજ પડી જાય. સાહેબ કેટલાય આવરણ તૂટે એવું ચારિત્ર આ દાદા ભગવાન, ખાલી દર્શન નથી ઓળખતા નથી જાણતા, ને દર્શન થાય તો એનું અંદર કલ્યાણનું બીજ એટલે કે સંકિત બીજ પડી જાય. આ કેવા દાદા ભગવાન! 33 કરોડ દેવી દેવતા પણ એક આંગળી કરી ના શકે, પણ 33 કરોડ દેવી દેવતા હાથ જોડીને પોતાની શક્તિ બધી એમના ઉપર ન્યોછાવર કરી. એટલે જ્યારે જ્યારે આપણે અંધારા કોટીના બોલાવીએ ત્યારે 33 કોટી દેવી દેવતાનું આવે ત્યારે દાદા ભગવાનનો આખો હાથ આમ ફરી જાય. હા, એમને બધા દેવ દેવીઓ દેખાય કે પધાર્યા છે, એ હાથ ફરી જતો. ને એમને જોઈને આપણે શીખ્યા કે દેવ દેવીઓનો વિનય કેવી રીતે કરવો. સાચી વાત. આ જુઓ કેટલી ટોપ ક્વોલિટીના પુરુષ જેના દર્શન માત્રથી કલ્યાણ થાય, તેમ છતાં દેવ દેવીઓનો પણ વિનય કેવો, આમ ગોળ હાથ ફેરવીને કેવો દેવ દેવીઓનો વિનય કરે. આશાના પૂર આજે ઉમત્યા છે ઉરમાં, ઉર્મિયો મસ્ત બની ભક્તિની ધૂનમાં, આત્મા જાણે વ્યક્ત થઈ ઘૂમ્યો બ્રહ્માંડમાં, ઘૂમ્યો બ્રહ્માંડમાં. પોતાની સત્તાનો એક પણ પાવર પોતે વાપર્યો નહીં, અને તેમ છતાં એવા ને એવા વ્યવહારમાં લઘુ રહ્યા. એટલે કહે ને કે વ્યવહારમાં આપણે શું કહીએ છીએ, દાદા મારા માથે છે, અને નિશ્ચયમાં શું કહીએ તો કે હું દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છું. નિશ્ચયથી તું સાચો છે, પણ વ્યવહાર વાળો ભાગ કાચો ના પડે એ ધ્યાન રાખજે. કારણ કે જેટલો વ્યવહારમાં તું દાદામય એટલે કે લઘુ, એટલો નિશ્ચય વાળો ભાગ ખુલ્લો થાય. તો કે દાદા ભગવાનનો સંપૂર્ણ પરમાત્મા પ્રકાશ ખુલ્લો હતો, તેમ છતાં વ્યવહારમાં ક્યાંય આટલું પણ ગુરુ થયા નથી. એવા ને એવા લઘુ, એવી ને એવી રીતે બેસે, ક્યાંય સોફા ખુરશી ના હોય આપણી જોડે નીચે બેસી જાય, અને 14 લોકના નાથ. કરેક્ટ. એટલે કહીએ ને કે ભૂલ વગરના થયા એ જ લઘુ પદ પચાવી શકે, અને ભૂલ વગરનો થયો ને લઘુ પદ પચાવ્યું એ જ આ સંસારનું ગુરુત્તમ પદ બીજાને આપવામાં નિમિત્ત બની શકે. કરેક્ટ. એટલે વ્યવહારથી તો હંમેશા દાદા ભગવાન મારા માથે છે, અને નિશ્ચયથી હું ને દાદા એક જ છું. કડવી મીઠી ફાઇલ માં રહે અમને સંમતા, આત્મભાવે વિશ્વ સંગે હોજો ની સંગતા, દિવ્ય ચક્ષુ ઉપયોગે સિદ્ધ હો અભેદતા, અને આ દ્રષ્ટિ યાદ ક્રિયા, આ દ્રષ્ટિની ક્રિયા સાથે અંબાલાલ મુરજીભાઈ પટેલ જ્ઞાની પુરુષ પ્યોર એ જગત કલ્યાણમાં નિમિત્ત બનતા ગયા. રાઈટ. બીજી એક વાત જે એમણે કરી છે ને કે અમારા સ્થૂળ અને સૂક્ષ્મ દોષો રહ્યા નથી, એટલે એમને પ્રેક્ટિકલી કે તો પ્રતિક્રમણ રહ્યા નથી, કારણ કે સ્થૂળ અને સૂક્ષ્મ દોષો પ્રતિક્રમણ થી જાય, કે એમને તો સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ દોષો રહ્યા જે જોવાથી જાય, એટલે પોતે જોવા સ્વરૂપે જ રહ્યા હતા, આ ભાગ એમનો રહ્યો જ નહીં.
એટલે દાદા ભગવાને કહ્યું છે પાછું કે અમારું ઉઘાડું જીવન પ્રતિક્રમણ સ્વરૂપે છે, અમારું આંખે દેખાય એવું જીવન, આંખોથી દેખાય એવું અમારું જીવન લાઈફ પ્રતિક્રમણ સ્વરૂપે છે અને મય પ્રત્યાખ્યાન સ્વરૂપે છે. ક્યાંય પણ પ્રત્યાખ્યાન વાળો ભાગ કાચો નથી પડ્યો. બહારનું પ્રતિક્રમણ સ્વરૂપે છે અને અંદર પ્રત્યાખ્યાન સ્વરૂપે છે, એનો મતલબ શું થાય? એટલે દાદા ભગવાને ક્યારે પ્રકૃતિના પક્ષમાં બેઠા નથી, શુદ્ધાત્માના પક્ષમાં રહીને પ્રકૃતિને પ્રતિક્રમણ સ્વરૂપ બનાવી દીધી. ક્યારે પ્રકૃતિમાં બેઠા નહીં, પ્રકૃતિનો પક્ષ લીધો નહીં, અને પક્ષ લીધો હોય તો ભોળો નાના બાળક જેવો પક્ષ લીધો છે, અને આ પ્રકૃતિને સંપૂર્ણ પ્રતિક્રમણ સ્વરૂપ જ બનાવી દીધેલી. હીરાબા પાસે, ઝવેરબા પાસે, ધંધામાં પાર્ટનર પાસે, ધંધામાં કામ કરતા માણસો પાસે, સરકારી માણસો પાસે, ક્યાંય પ્રકૃતિને પોષી નથી, ક્યાંય પ્રકૃતિને વાવા બતાવી નથી, પણ પ્રકૃતિને પ્રતિક્રમણ સ્વરૂપે રાખી. એમનું લઘુત્તમ પદ કહી શકાય? 100% સાહેબ, લઘુત્તમ પદ છે એમ કહેવાય. હા, લઘુત્તમ પદ ઉઘાડું ક્યારે દેખાયું? તો કે દાદા ભગવાન થયા પછી. પણ એની પહેલા પોતે એવા લઘુ રહ્યા, એટલે તો દાદાએ કહ્યું કે અમને ભણાવતા ભણાવતા ખબર પડી કે નાનામાં નાની રકમ અવિભાજ્ય રૂપે, તો કે અમને તો ભગવાન જડી ગયા. અને પોતે લઘુ એવા રહ્યા કે કોઈનાથી છેદાય નહીં, પણ પોતે પોતાનાથી છેદાઈને અંદર પોતાનું પવિત્ર સ્વરૂપ ખુલ્લું થાય એ પરાક્રમમાં હતા. રાઈટ. અને બીજું છેલ્લું, ખાલી એક જ મિનિટ. અને અંદરના જે પ્રત્યાખ્યાન સ્વરૂપે હતું, એટલે અંદર પોતાનો પાક્કો નિશ્ચય. જબરજસ્ત સાહેબ, આ એમનું પોતાના મુખેથી નીકળેલી વાણી છે કે ઉઘાડું જીવન અમારું પ્રતિક્રમણ સ્વરૂપ હતું અને મયથી સંપૂર્ણ પ્રત્યાખ્યાન સ્વરૂપે રહ્યા છીએ અમે, અને પ્રત્યાખ્યાનમાં ક્યાંય કાચું ના પડ્યું સાહેબ. પ્રકૃતિથી પાર કરો છેલ્લી હૃદય જંકના, મહામુક્ત દશા આપો જાગૃત સત્સંગમાં, આય કું નિર્જરાવો નિષ્કંપ સમાધમાં. એમને પોસાતું જ નહોતું સંસારના કોઈ પણ સુખ માટે. એટલે એક બે વાર મેં દાદા ભગવાન નું વાક્ય બોલેલું દીપકાનંદજી મારા પોતાના માટે, કે સામે વાળી વ્યક્તિ મને સુખ આપે ત્યારે હું સુખી, સામે વાળી વ્યક્તિ મારું અપમાન કરે દુઃખ આપે ત્યારે હું દુઃખી. તો મારું સ્વતંત્ર જીવન છે? સામેવાળી વ્યક્તિ આવી, દીપક આનંદજી આવ્યા કે નિમેશ આનંદજી તમે બહુ ફાઇન, બહુ ફાઇન, બહુ સારા, અને હું અંદર આનંદ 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 આનંદ. બીજા ચાર દિવસ પછી દીપક આનંદજી આવ્યા કે નિમેશ આનંદજી તમારામાં અક્કલ જેવી વસ્તુ જ નથી, તમારી જોડે બેસાય પણ નહીં, તરત દુખી. તો દાદા ભગવાન પોતે કહેતા કે સામે વાળો મને સુખી કરે અને સામે વાળો મને દુખી કરે, આવું ભિખારી પદ મને ના પોસાય. બહુ સૂક્ષ્મ વાત છે.
આ તમે જે કુમારીની વાત કરી તેમાં મારી આ વાત નીકળી. તમે જે કુમારી શબ્દ બોલ્યા એમાં દાદા ભગવાન પોતે કહે છે કે ભગવાન ભેગા થવાય તો થાય અને ના થવાય તો ના થાય. ભગવાન ભેગા થવા હશે તો થશે, પણ અમને આવી આવી લાચારી અમને ના પોસાય. અમે આવી લાચારીથી જીવન જીવવા માંગતા નથી. પછી ભલે ભગવાન ભેગા થવા હોય તો થાય, પણ અમે તો આ રીતે એના પરથી એક વસ્તુ કહી શકાય. જે દાદા ભગવાન કહેતા હતા કે જ્ઞાનીને ભગવાન કેવું પણ એનું અપમાન છે, કે ભગવાનના દીકરી છે. સોલિડ સોલિડ યાર. હવે દીપકાનજી તમે ખુમારી કીધી ને એટલે મને દાદા ભગવાનની પાછી એમના મુખેથી નીકળેલી વાણી યાદ આવી. અમે તમને આ બહારની વાત કરી કે બહારથી કોઈ સુખ આપે તો સુખી ને બહારથી કોઈ દુઃખ આપે તો દુઃખી. આ જ વાક્ય અમે અમારી અંદરની વૃત્તિઓને પણ કહી દીધેલું. જેમ બહારથી મારી કોઈ વાહ જેમ બહારથી કોઈ મારી વાહવા કરે તો હું સુખી થાવ, બહારથી કોઈ અમારું અપમાન કરે તો હું દુઃખી થાવ. તો કે અમે તમને બહારનું તો બતાવ્યું કે કોઈ અમને સુખ આપે ત્યારે હું સુખી, કોઈ અમને દુઃખ આપે ત્યારે દુઃખી. તો કે હું આવો ભિખારી છું? આટલું બધું મારું ભિખારીપણું કે લોકો મને નચાવી જાય? તો કે આ વાક્ય જેમ અમે બહાર બોલ્યા છીએ એમ આ વાક્ય અમે અમારી અંદર પડેલી વૃત્તિઓને માટે પણ બોલ્યા છીએ. અંદર પડેલી વૃત્તિ, અમને હીરાબા નચાવી જાય એના પોસાય. એટલે અમે કહેલું હીરાબાને કે અમે તમારા ડિપાર્ટમેન્ટમાં માથું નહીં મારીએ, પણ તમારે પૂછવું તો પડશે કે આજે શું બનાવવું. ત્યારે અમારે કહેવાનું કે તમને જે ઠીક લાગે તે અમારે આ જવાબ આપવાનો અને તમારે આ પૂછવાનું. તો કે અંદરની વૃત્તિ મને ઠંડક આપે અને અંદરની વૃત્તિ મને બાળે એ પણ અમને પોસાતું નહોતું કે અમારે કોઈના આધારે સુખ લેવાનું અમારું સ્વતંત્ર નહીં અને અંદરવાળા અમને ઠંડક આપે. તો કે જે ખુમારી બહાર બતાવેલી કે અમે ભિખારી નથી, વાવાના કોઈ અમારું અપમાન તો કે એ નથી, એવા અમે અંદર પણ લઈ આવેલી નબળાઈઓ સામે અમે ક્ષત્રિય બનેલા કે તું અમને ઠંડક આપે એટલા બધા અમે લાચાર. તો કે અમે અંદરવાળા સામે ક્ષત્રિય બનેલા ત્યારે અંદરનું પહેલા જીતાયું, અંદરનું પહેલા જીતાયું અને બહારનું એ સમય પૂરો થાય એટલે જીતાયું. અમે જીતી તો ક્યારના ગયા હતા બહારનું પણ, અમને બહારની કોઈ અસર થતી નહોતી, પણ બહારનો એ ટાઈમ આયુષ્ય પૂરું ના થાય ત્યાં સુધી અમે એને હડસેલ્યું નથી, અમે એને ઠોકર નથી મારી. પણ પહેલા અમે અંદરનું જીતી ગયા અને અંદરનું એવું જીતી ગયા અને અંદરથી એવી ખુમારી થઈ કે બહાર અમારે કશું હલાવવું જ ના પડે. રાઈટ. એની મેળે નો સમય થાય અને એ લોકો અમને સલામ મારીને ચાલતા થાય કે અમે તમને સલામ મારીએ છીએ કે તમે અમારી એક પણ ભૂલ ના કાઢી. બહાર વાળા, કારણ કે અમારે બહારથી કઈ જરૂર જ નહોતી. એટલે દાદા ભગવાન કહેતા હતા કે અમારે હુક્કો છોડવાની પણ અમને પડી નહોતી. અમને કોઈ પૂછે તો અમે કહીએ કે અમારી ઉઘાડી નબળાઈ છે, પણ એનો ટાઈમ પાક્યો એટલે હુક્કો જતો જ રહ્યો. પછી તો અમારે એક સેકન્ડ માટે યાદ ના આવ્યો. એટલે અમે કેટલા વખતથી એનાથી જુદા જ હતા, એમાંથી સુખ લેતા જ નહોતા અમે. પણ ટેવ બાકી રહેલી, સ્વભાવ તો ક્યારનો ઉડી ગયો હતો. મન વચન કાયાની ટેવો અને તેના સ્વભાવને હું જાણું છું. તો કે સ્વભાવ તો અમે ક્યારનો અમે ઓગાળી નાખેલો, પણ પેલી ટેવ ચાલ્યા કરતી હતી ને ટેવ એના સમયે ટેવ પૂરી થઈ ગઈ. કરેક્ટ કરેક્ટ. એમની સત્તાની વાત નહોતી,
એટલે બારની સત્તામાં હાથ નાખ્યો જ નહીં એમણે, નાખ્યો જ નહીં, એવી ખુમારી હતી. અમને એવાય ગલગલિયા નહોતા થતા કે અમે બહારથી ચોખ્ખા થઈએ. બહુ મોટી વાત છે. અરે તમારી ખુમારીનો શબ્દ તો જુઓ, આ દાદા ભગવાનની ખુમારીનો શબ્દ જુઓ. અમારે બહારથી ચોખ્ખા થવું પડે અને લોકો અમારી વાહવા કરે એ અમને નથી જોઈતું. અમે બહાર જેવા છે એવા ભલે દેખાઈએ, પણ એનું અમે ઉપરાણું પણ નહીં લઈએ. કારણ કે સ્વભાવ તો ક્યારનો અમે ઓગાળી નાખેલો, એમાંથી સુખ લેતા જ નહોતા. અમે આટલા બધા ભિખારી, અમારું પોતાનું સુખ છોડીને આ ઉધાર સુખ લેવા જઈએ? એટલે દાદા ભગવાન કાયમ કહેતા હતા કે અમારા ઘરમાં આવેલો રોટલી ને શાક ખાશે ચાલશે, પણ અમારે મિષ્ઠાન ખવડાવીને અમારું કઈ અમારે અમારી સ્પેશિયાલિટી બતાવી નથી. કે પોતાના મન વાણી કાયાથી તમે આટલા બધા મુક્ત ક્યારે રહી શકો? અને મુક્ત ના રહો તો તમારા મન વાણી કાયાનું સારું દેખાય એ જ બતાવવું પડશે. કારણ કે સેજ બોલે અને અંદર બળતરા થાય છે. સેજ તમે કહો કે નિમેશ આનંદજી નો અમે ગયા હતા પણ નિમેશ આનંદજી એ કઈ બરોબર કર્યું નહીં, સેજ તમે અવડું બોલો ને અંદર બળતરા થાય છે, તો પછી મારે બહારથી તો ચોખ્ખું કરવું જ પડે ને. ત્યારે દાદા ભગવાને અંદરની વૃત્તિઓને એવી જીતી લીધેલી, અંદરની વૃત્તિઓ સામે એવા ક્ષત્રિય થયા હતા કે અંદર બળતરા તો નામ જ નહોતું, અંદર બળતરા શબ્દ જ નહોતો, સુપર સુપર ખુમારીનો આનંદ હતો. તો પછી બહારનું ચોખ્ખું કરવામાં ટાઈમ શું કામ બગાડવું? એ તો આમે મને વ્યવસ્થિત શક્તિ કરી જ આપે છે કે કુદરત. અને કે અમને અંદરથી એટલો બધો આનંદ રહેતો હતો, એટલો બધો આનંદ રહેતો હતો, તો કે અમે ઘણા વખતથી જાણતા હતા કંઈક પ્રકાશ થવાનો, કંઈક અજવાળું થવાનું. કરતા કરતા થતું કેમ નથી, થતું કેમ નથી? એક બે પ્રયોગ અંબાલાલ મુરજીભાઈ પટેલે બધા પ્રયોગ પોતે પોતાના માટે અને પોતાની રીતે ઉભા કર્યા અને પોતાની જાતનું ટેસ્ટિંગ કર્યું. તો કે કરતા કંઈક પ્રકાશ થવાનો, કંઈક પ્રકાશ થવાનો. અને જ્યારે થયો ત્યારે કે અમને આવી ખબર નહોતી કે આવડો મોટો પ્રકાશ થશે. સમજાય તો સમજી જજો, અહીં વાત કહી આસાનમાં. સમજાય તો સમજી જજો, અહીં વાત કહી આસાનમાં. જે કલ્પે કલ્પે જન્મે છે તે મૂળ સ્વરૂપ બ્રહ્માંડના. જે કલ્પે કલ્પે જન્મે છે તે મૂળ સ્વરૂપ બ્રહ્માંડના. ચારેય ગતિનો શક્તિ મૂળ બ્રહ્માંડનું આધાર સત. ચારેય ગતિનો શક્તિ મૂળ બ્રહ્માંડનું આધાર સત. તારો જ આત્મા બોલું છું બ્રહ્મ માંડ વ્યાપક દિવ્ય જ્યોત. તારો જ આત્મા બોલું છું હું બ્રહ્માંડ વ્યાપક દિવ્ય. શું કહેવા માંગે છે? 10 લાખ વર્ષે અક્રમ વિજ્ઞાન પ્રગટ થયું અને મહાત્માઓને ખોબલે ને ખોબલે પીરસીને મોક્ષે લઈ જાય છે. એટલે કવિરાજે કહ્યું ને, અમે ધરી ચમચી અમે રેડિયો સાગર. આ કવિરાજ લાવ્યા ક્યાંથી? અમે ધરી ચમચી કે દાદા થોડું સુખ આપો ને, તો દાદા એ તો આખો સાગર રેડી દીધો. ચમચી લઈને ક્યાં ફરે છે? કે 10 લાખ વર્ષે અક્રમ વિજ્ઞાન પ્રગટ થઈ ને એમાં એ અક્રમ વિજ્ઞાન પ્રગટ થયું આ અંબાલાલ મુરજીભાઈ પટેલ નામના આ સુપાત્ર ઉત્તમ પાત્ર એ શરીરમાં. તેમ છતાં બહારથી બહારથી કોઈ સંયમ નહીં, બહારથી કોઈ ત્યાગ નહીં,
બહારથી કોઈ નિયમ નહીં, અને એમાં 10 લાખ વર્ષ વાળું અક્રમ વિજ્ઞાન પ્રગટ થયું. બહારથી કઈ નથી તો ચોખ્ખું કઈ જગ્યાએ હતું એમને? જગત જેને ચોખ્ખું માને છે ત્યાં એ પોતે જેવા હતા તેવા રહ્યા, અને ભગવાન જ્યાં ચોખ્ખું માને છે ત્યાં ભગવાન જેવા ચોખ્ખા તીર્થંકર પરમાત્મા પણ એમને જોઈને હરખે છે. આવા પુરુષ કળિયુગમાં ઉત્તમ નિમિત્ત સંયોગ ભેટો સિદ્ધ આ પરમાત્મા, ઉત્તમ નિમિત્ત સંયોગ ભેટો સિદ્ધ આ પરમાત્મા, ભગવાન છો કહેનાર કોઈ પાક્યા નથી કદી કાળમાં, ભગવાન છો કહેનાર કોઈ પાક્યા નથી કદી કાળમાં. અક્રમ વિજ્ઞાન, પોતે અક્રમ વિજ્ઞાન સ્વરૂપ નથી, પોતે તો ક્રમિક માર્ગથી દાદા ભગવાન થયા, પણ એમણે નક્કી કરેલું કે કોઈ પણ ત્યાગ ના જોઈએ, કોઈ પણ બહારથી કશું ના હોય, અને બહારથી કમ્પ્લીટ સંસારી જેવા હોય અને પરમાત્મા પ્રગટ થયા હોય, અને મારે એ જ વેશે મોક્ષના નિમિત્ત બનવું છે. અસંયતી નામનું ધીત આશ્ચર્ય, અસંયતી પૂજા ધીટ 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 આશ્ચર્ય. હવે આ દાદા ભગવાનને અંદર તીર્થંકર ભગવંતોનું જેવું ચોખ્ખું છે એવું દાદા ભગવાનનું આ કાળમાં એવું ચોખ્ખું થયું 50 વર્ષમાં. 10 વર્ષની ઉંમરે તો 9 કલમ. તમે વિચાર તો કરો કે 9 કલમને સિન્સિયર 10 વર્ષની ઉંમરથી લઈને 50 વર્ષની ઉંમર સુધી 9 કલમની એક પણ કલમ ખંડિત નથી થઈ એવા સિન્સિયર. અને કેવા શું માંગે છે કે અમે અંદરની જે ચોખ્ખી કરી વૃત્તિ, અમે અંદરથી જેવા પ્યોર થયા એ તીર્થંકર ભગવાનની દશા છે અમારી અંદર. કારણ કે તીર્થંકર ભગવાન 4થા આરામાં છે એટલે કેવળ જ્ઞાન થયું, અને અમે 5મા આરામાં છીએ એટલે કેવળ જ્ઞાનમાં બાકી રહ્યું. અરે હું તો કઉ છું બાકી શું રહ્યું એ જ મને નથી ખબર. આ તો તમે આટલા ખુલ્લા થઈને અમને બતાવો છો કે 4 ડિગ્રી બાકી છે ને 3 ડિગ્રી બાકી છે. અહીંયા મારી ડિગ્રી ના ઠેકાણા નથી ને તમારી ડિગ્રી ની વાત કરું છું. તેમ છતાં કેટલી ઉઘાડી, ઓપન ટુ સ્કાય ઉઘાડી કિતાબ, અને કે છે કે જાઓ ક્ષાયક શંકિત હોય નહીં, હવે તમે મોક્ષે ગયા વગર છૂટકો નથી. હવે ક્યાંથી બને આ કરવા પણામાંથી નીકળાતું નથી, અને દાદા ભગવાને એમની કૃપાથી કરવા પણામાંથી સંપૂર્ણ બહાર મૂકી દીધા. યસ, કઈ કરવાનું રહ્યું નહીં, અને કરનારો જે છે એ લાવેલો છે એ જ કરશે, બાકી બીજું કઈ કરી શકવાનું નથી. પાછો આ જે લાવેલો છે એટલું એ કરશે. તમે એન્જિનિયરિંગ નું લાવ્યા તો તમે એન્જિનિયરિંગ નું કર્યું, હું એકાઉન્ટ નું લાવ્યો તો એકાઉન્ટ નું કર્યું, એમાં બીજું કયું મેં કર્યું? કરેક્ટ. નવું શું કર્યું? તો કે નવું કઈ નથી. જે છેલ્લી વાત એમણે કરી કે છેલ્લા ભગવાનને પણ કહી દીધું તમારે જવું હોય તો જજો, કોઈ બીજી જગ્યા મળે તો. આ શું કહેવાય, એક્સલન્ટ સાહેબ. આવું તો કોણ બોલે કે તમને કોઈ બીજી જગ્યાએ જવું હોય તો જરૂર જજો, મને કોઈ તમારા માટે વાંધો નથી. તો ભગવાન કે છે ક્યાં જાઓ એવી કોઈ જગ્યા જ નથી, એ દાદા ભગવાન કે છે. બોલો આપણને રાઈટ. તો અંદરના ભગવાનને કહી દીધું, લક્ષ્મીને કહી દીધું કે અમારો દરવાજો ખુલ્લો છે, જયારે આવવું હોય ત્યારે આવજો, જયારે જવું હોય ત્યારે જજો, અમે તમને બાંધી રાખતા નથી. આ એક એક વાત
અયાચકપણું સાહેબ, અયાચક અને અયાચકપણું હોય ત્યારે ખુમારી કેવી હોય? કે તીર્થંકર ભગવાન પણ જોયા કરે કે ખરા અયાચક વાળા છે સંસારી વેશમાં, અને કોઈ પણ નિયમ નથી, અને અયાચકપણું કેવું છે કે ખુમારી પણ એવી જ વાત કરે છે. એટલે કહીએ છે કે વ્યવહારથી દાદા ભગવાનને માથે રાખજો, અને નિશ્ચયથી હું અને દાદા ભગવાન એક જ છીએ. જો આ બે વાત રહે ને, આ બે વાત રહે ને, બંને જોઈએ, તો સાહેબ આપણે પુરુષાર્થ માંડવો ના પડે. રાઈટ, પરફેક્ટ થયા કરે સાહેબ. વ્યવહારમાં તમે કહો છો કે દાદા મારે માથે છે, વાત પતી ગઈ, મેં દાદાને મારા માથે મૂક્યા છે, હવે મારે બીજી કોઈ વાત નથી. મારી પોતાની તમે જે વાત પૂછશો હું કહી દઈશ, કારણ કે દાદાને મેં મારે માથે મૂક્યા છે. અને નિશ્ચયથી કે હું અને દાદા એક સ્વરૂપે છીએ, એટલે હું કહું છું કે હું દાદા ભગવાન જેવો જ શુદ્ધાત્મા છું. એટલે કહે ને કે આ ભગવાનને પણ કહી શકે, આ દાદા ભગવાન તમારે જવું હોય તો જજો, પેલાને કહી દે, આને કહી દે, ધંધામાં નફો થાય તો કે એમાં જ રહેવા દેજો, પાછો ખોટ આવશે ત્યારે એમાંથી જ ભરાઈ જાય. લે નફો થયો ત્યારે ખોટ ની વાત કરે, લગ્ન થયા તો રંડાપા ની વાત કરે કે આ સાફો ખસી ગયો, એક આંખ પર આવી ગયો ને હીરાબા દેખાતા બંધ થયા, તો કે આજે મંડાઈએ છે, એક વાર રંડાવાનું છે. કાં તો એ વિધવા થશે ને કાં તો હું વિધુર થઈશ. એટલે આમને લગ્ન નો રંગ નથી ચડતો, નથી હીરાબા નો રંગ ચડ્યો. દાદા તમે પુણ્ય કેવી લાવ્યા છો સત્સંગ માટે? તો કે અમે બધી પુણ્ય સત્સંગ માટે જ લાવ્યા છે, પણ આ 5% વપરાઈ ગઈ સંસારમાં. 1.5% ધંધો ખાઈ ગઈ, 2.5% હીરાબા ખાઈ ગયા, કારણ કે રૂપાળા લાવવા હતા ને અમારે ગોરા ગોરા. 2.5, 1.5, 4 અને 1% અમે પોતાની જાતને તૈયાર કરવામાં વાપરીએ. તો કે આ 5% ગયા ને 95% સત્સંગ માટે વપરાય. તો મહાત્માએ પૂછ્યું, તો દાદા અમારું શું? તો કે અમારાથી ઊંધું કરી દેવાનું. 5% પુણ્ય તમે, 95% તો આ સંસાર માટે જ લાવ્યો. શું દાદા બોલે ને, શું આપણી હાલત, કે 5% સત્સંગ માટે, 95% તો આના માટે. અને દાદા ભગવાનને આટલું બધું હોવા છતાં કોઈ કોઈ પ્રકારનું સુખ એમને અડ્યું નહીં? એવી કેવી પ્યોરિટી કે એક સુખ એમને અડ્યા નહીં? દાદા ભગવાન થતા પહેલા પણ અમને ચિંતા થઈ, રાત્રે પડીકું બનાવ્યું, સવારે વિશ્વામિત્રીમાં પધરાયા આવ્યા. એટલે તમે તો શું કરો છો, કઈ સમજાય? પેલા ભાઈ એની દીકરીની વાત કરી કે પાછી આવવાની, અને અમને ચિંતામાં ચિંતામાં આખી રાત ઊંઘ ના આવીને એ જેમણે વાત કરી હતી એ તો નાકોરા બોલાવવા માંડ્યા. તો કે અમે તો સમજી ગયા, તો જગત આવું જ છે ભાઈ. કે શું દાદા ભગવાનની તમે વાતો, કેવી વાતો પણ, અને બધી ઉગાડી. 3% કમિશન એજન્સી છે ભગવાનની, એનું જરા ફોડ પાડો ને. એ તો એ કમિશન શું કે છે કે અમારી જે પૂર્ણાહુતિ છે એમાં અમારી પણ કમાણી ચાલુ છે પૂર્ણાહુતિ માટે. એટલે જેટલા જગત કલ્યાણના અમે નિમિત્ત બનીએ છે એમાંથી અમુક કમિશન અમને એવું મળે છે કે અમારું પોતાનું સંપૂર્ણ એ કમિશન એ કેવળ જ્ઞાનમાં વપરાય એટલા માટે. પણ કે અમે જોઈ લીધું છે આ કમિશન હમણાં વપરાવાનું નથી, એ તો જ્યારે અમે ઉત્કૃષ્ટ જગત કલ્યાણના નિમિત્ત બનવાના છીએ તીર્થંકર સ્વરૂપે, ત્યારે અમારું આ કમિશન, કારણ કે અમે નક્કી કરેલું કે અમારે વાપરવું નથી. એટલે દાદા ભગવાનને પૂછ્યું કે દાદા ભગવાન તમે પાછલા જન્મમાં ક્યાં હતા? તો કે અમે મનુષ્ય રૂપે જ હતા. એની પહેલા? તો કે મનુષ્ય રૂપે. દાદા એની પહેલા? તો કે મનુષ્ય રૂપે. હવે પછી ક્યાં જવાના દાદા? તો કે મહાવીદેહ, કારણ કે એ સિવાય અમારા માટે કોઈ હવે જગ્યા રહી નથી.
દાદા ભગવાને ખુલ્લું બતાવ્યું અમે કેટલાય ભૌતિક મનુષ્ય થયા છીએ, કારણ કે બીજી બધી ગતિ અમારા માટે બંધ થઈ ગઈ, કારણ કે અમારી પાસે એવી લાયકાત જ ના રહી બીજી ગતિમાં જવાની, ફક્ત મનુષ્યમાં આવવાની જ અમારી પાસે ક્વોલિટી રહી. એટલે અમે કહ્યું કે આ ભૌમાં તો હવે અમારે કામ કાઢી જ લેવું છે, હવે અમારે નથી બુદ્ધિનું સાંભળવું, નથી કઈ કરવું, પણ મનુષ્ય જન્મ અમારો આ ભૌમાં મારે સાર્થક કરી લેવો છે. કારણ કે કેટલાય ભૌથી હું મનુષ્ય થાઉં છું પણ સાર્થક થતો નહોતો. તો કે દાદા હવે હવે પછી તમે ક્યાં જવાના? તો કે મહાવિદે ક્ષેત્રમાં. રાઈટ, વિચાર કરો સાહેબ, ક્યાં એક પરમાણુ આગળનો કે પાછળનો અપવિત્ર કે અશુદ્ધ રહ્યો નથી, ટ્રાન્સપરન્ટ છે. તેમ છતાં એક જગત કલ્યાણનું નિયાણું તીર્થંકર રૂપે એ ભાગ એવો ને એવો પડી રહે, અને છેલ્લે એ ભાગ ભલે કમ્પ્લીટ કોઈ રીતે નડતો નથી એમને, કારણ કે જાણી ગયા હતા કે અમારે આટલું તો રોકાવાનું છે ને, અમે રોકાશું કે અમને ઉતાવળે નથી. પછી દાદા ભગવાનને આપતા પુત્રોએ પૂછ્યું કે દાદા અમારો મોક્ષ ક્યારે? તો કે તમારો વાર લાગશે. તો કે મહાત્માઓ? તો કે મહાત્માઓ જતા રહેશે, તમારે તો હજી અમારી જેમ કલ્યાણ જગત કલ્યાણ બાકી, કારણ કે અમારી જોડે રહ્યા એટલે, એટલે કે વહેલા નહીં જવાય. તો કે દાદા મહાત્માઓ તો કે એ પહેલા જતા રહેશે. ત્યારે આપણને શું થયું? દાદા ભગવાન જ રહેવાના છે તો આપણને રહેવામાં શું વાંધો? શું વાંધો? રાઈટ, દાદા ભગવાન કે છે કે અમે તો હજી રહેવાના છીએ, તો પછી આપણે જગત કલ્યાણમાં આપણને કઈ ઉતાવળ છે? આપણે શું ભોગવી લેવું છે? છે શું ભોગવવા જેવું? આટલો બધો હું પોતે નિમેષ ભોગવાઈ ગયો, તેમ છતાં આંખ ઉઘડતી નથી કે તું ભોગવાઈ ગયો કે ભોગવવા જાય છે. આ તો દાદા ભગવાન મળ્યા ત્યારે ખબર પડી કે તમે પોતે ભોગવાઈ જાઓ છો, ભોગવતા કશું નથી. આ શબ્દ તો જુઓ એક એક દાદાના, જેની અંદર અયાચક પણ એટલે કે ભિખારી પણ ના હોય ને, એ કહી શકે, એ જ કહી શકે, મેં કશું ભોગ્યું નથી, ખાલી માન્યું છે કે હું ભોગવું છું, બાકી તું ભોગવાઈ ગયો. ભોગવાઈ ગયો, બિલકુલ. અરે હવે ભોગવાઈ જઈએ છે, આખા ખલાસ થઈ જાય છે, લક્ષ્મી આપણને ભોગવી જાય, લક્ષ્મી પૈસા આપણને ભોગવી જાય. જોજો, આપણું શરીર, આપણી બુદ્ધિ કમ્પ્લીટ લક્ષ્મી ભોગવી નાખે છે. લક્ષ્મી ભોગવી નાખે છે, તેમ છતાં આપણને એમ લાગે છે કે આ લક્ષ્મી તો મારી છે, મારી છે, તે પણ ભોગવાયો નથી પણ મેં કમાણી કરી છે. લક્ષ્મી ભોગવી નાખે છે, વિષય વિકાર ભોગવી નાખે છે, તમને જે વાહવા મળે છે એ ભોગવી નાખે છે, તમને ગર્વ રસ મળે છે એ તો સુપર ભોગવી નાખે છે. ગર્વ રસ એ તો કૃપાળુ દેવને જયારે ગર્વ રસ એટલે કે ઉદય કર્મ નો રસ, ઉદય કર્મ કૃપાળુ દેવના એટલા બધા પવિત્ર હતા ઉદય કર્મ, અને એ પવિત્ર ઉદય કર્મ નો રસ આવતો બંધ થયો ત્યારે કૃપાળુ દેવ પણ કૂદીને બોલ્યા, મટ્યો ઉદય કર્મ નો ગર્વ રે. આ દાદા ભગવાન જયારે બોલતા અને કૃપાળુ દેવનું બતાવતા કે ગર્વરસ, તો કે ગર્વરસ તને ભોગવી જાય છે, લક્ષ્મી તને ભોગવી જાય છે, તને લાગે છે કે તું નાય છે પણ તું નાતો નથી, ભોગવાઈ ગયો. એલા ચોખ્ખો હોય, અંદરથી ચોખ્ખો થયો એને બહારથી નાવાનું હોય? રાઈટ, તો માનવાનું છે કે હું ચોખ્ખો થયો, હું કરોડપતિ થયો,
હું પૈસા વાળો થયો, મને લોકો માન આપે છે, મારી વાહવા કરે છે, અરે લોકોને તો ભોગવી લેવો છે તને, કે ની વાહવા કરીને કાઢી લો, નહીં તો એ એમને આપે એવો નથી. આ બહારની વાત કરીને અંદરના કેવા ભોગવે છે મને, આજે મારે રાત્રે સુવું હોય તે એવા ગલગલિયા કરે અને બે કલાક જગાડે અને એનો આનંદ લેવા દે, મારે ઊંઘવા જવું છે, થાકી ગયો છે, અને એક એવી અંદરની વૃત્તિ, ડિસ્ચાર્જ વૃત્તિ એવી ફૂટે કે ઊંઘ ઉડાડી તો દે પણ બે કલાક સુધી એની મજા જ લેવડાવ્યા કરે. કોણ ભોગવે છે તને? તું કોઈને ભોગવે છે? કે તું કોઈને ભોગવતો નથી, અંદર વાળા તને ભોગવી જાય છે, અને અંદર વાળા ભોગવી જાય છે એટલે બહાર વાળા પણ તને ભોગવી જાય છે, પણ તને તારી વૃત્તિનું ભાન નથી, એમ લાગે કે મને બહુ આનંદ છે. જેમ ગજવામાં 10,000 રૂપિયા હોય અને કેવો આનંદમાં હોય, પણ આજે મને કીધું કે આ 10,000 નથી, 5 લાખ છે, અને તમે બરોડા તમારે કોઈને આપવાના નથી, તમારી પાસે રાખજો, લઈ જાઓ. સાહેબ 5 લાખ નો આનંદ છે, પણ 5 લાખ મને ભોગવી જાય છે, કારણ કે ક્યાંય હું બાથરૂમ કરવાય નહીં જાઉં. સાચી વાત છે, કારણ કે ઇન્ડિયા છે ને, ઇન્ડિયાની ટ્રેનમાં તો બધાને હક છે કોઈની પણ બેગ ખોલીને વાપરવાનો, કારણ કે ચોર છે, તમારા જગતની દ્રષ્ટિએ ચોર છે, પણ ગયા ભવનો મારો પાર્ટનર છે. આ ભવમાં મારી બેગ ખોલીને 1,00,000 રૂપિયા લઈ જાય તો કંઈક આપવાના રહી ગયા હતા, અને એ 5 લાખ સાચવવા માટે મારે બાથરૂમ પણ ના જવાય, અને જાઓ તો 5 લાખ લઈને જાઓ. એટલે બાથરૂમ જવા માટે તને પરમિશન હવે અંદરથી નથી મળતી, કોઈ લઈ જશે તો? દાબીને ગજવામાં ગાલીને બાથરૂમ કરવા જાય, એમાં એક બંડલ પાછો, આપણે તો ઇન્ડિયન ટોયલેટ સીધું જતું રહે એમાં, મારો બેટો એવો ભોગવાઈ જાય કે અંદર હાથ ગાલીને બંડલ કાઢે અને આખી રાત એને કોરા કરવામાં વાપરે, કે ક્યારે કોરા થાય તો પાછા હું ગાલું અંદર. વિચાર કરો, આ રૂપિયાને સૂકવવા માટે આખી રાત જાગે અને ક્યાં હાથ ગાલીને પૈસા કાઢે, બોલો. સાચી વાત, વિચારો. ત્યારે એને કશું ના ખબર પડે કે શું ગંદુ ને શું સારું. તે કે દાદા ભગવાન મળ્યા પછી ભોગવટા વાળો ભાગ બંધ થઈ ગયો, ભોગવા સ્વરૂપે પણ બંધ થઈ ગયો, કારણ કે કરતા સ્વરૂપ વાળો ભાગ દાદા ભગવાને કાયમ માટે બંધ કરી દીધો. કરતા વાળો ભાગ જે નવા કર્મ બાંધે, જેને સૂક્ષ્મતમ, સ્થૂળ સૂક્ષ્મ, સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ, સૂક્ષ્મતમ અહંકાર દાદા ભગવાને ઓગાળી નાખ્યો, મારી નાખ્યો, એટલે કરતાપણા વાળું ભાન જતું રહ્યું, અને કરતાપણા વાળું ભાન ગયું એટલે ભોગતા વાળું, ભોગવટા સ્વરૂપ વાળું પણ ગયું નહીં, કારણ કે ભોગવનારો હું રહ્યો નહીં, એટલે મને કોઈ હવે ભોગવતું નથી. જે છે એ સમભાવે નિકાલ કરવામાં જાય છે. બરોબર દીપક આનંદજી? રાઈટ રાઈટ. અને એક એક છેલ્લી વાત, આ બધી છેલ્લી વાત, પોતાપણું પણ અજાગૃતિનું કારણ છે સાહેબ. પોતાપણું એ ટોપ ક્વોલિટીની ઠંડક આપનારો કશાય છે, અને એ પોતાપણું ઠંડક આપનારો કસાય જાગૃતિને મન કર્યા વગર એની સત્તા ઉભી કરી શકે નહીં. ટોપ ક્વોલિટીનો ઠંડો કસાય એ પોતાપણું ટોપ ક્વોલિટીનો તમને ભોગવટો આપે છે, પણ લાગે નહીં. અને પોતાપણા પાસે મુખ્ય હથિયાર અહંકાર નથી, મુખ્ય હથિયાર બુદ્ધિનું છે. બુદ્ધિ, હા,
અને બુદ્ધિ એ જ્યારે પોતાની અહંકારની મરજી પ્રમાણે વપરાય, અહંકારની મરજી પ્રમાણે, ત્યારે સૂક્ષ્મ અતિ સૂક્ષ્મ કષાય રૂપે આ પોતાપણા વાળો ભાગ કામ કરે છે. એટલે કહ્યું ને કે જ્ઞાન લીધા પછી વિપરીત બુદ્ધિ નથી પણ પોતાપણું છે. વિપરીત બુદ્ધિ નથી પણ પોતાપણું છે. હજી એ પોતાપણું નડી જાય સાહેબ, કારણ કે જેવી ઠંડક આવતી બંધ થાય, કારણ કે આપણે જીવવાને ટેવાયેલા છે કોનાથી, તે કે કશાયોથી. કશાયોને ઠંડક આવે તો મને ઠંડક આવી. મને સત્સંગમાં કોઈ એની ગાડીમાં બેસાડીને લઈ જાય તો મને એમને ઠંડક રહે, કારણ કે રૂપિયા વાપરવા ના પડ્યા. કરેક્ટ, સાચી વાત છે. ખુબ સરસ દીપક આનંદજી, મને પણ બહુ આનંદ થયો. તમે દેવેશાજી, હું સાયન્સ નો સ્ટુડન્ટ, તમે મને જે કહ્યું કે 5% વાળા મહાત્મા અને આપતા પુત્ર એટલે પુણ્ય વાળા સત્સંગ માન્યા કરે, અને 50-60-70% વાળા આપતા પુત્રો 95% વાળા દાદા, એ બધા મોક્ષે જવાનું બધું ડિસેન્ડિંગ ઓર્ડર થઈ ગયું. અમને વહેલી છુટ્ટી મળી જવાની, તમે લોકો પાછળ રહી જવાનું. હા, એનું કારણ છે, એનું કારણ છે. મહાત્માઓ પણ તરત નથી જવાના. અમારાથી વહેલા જાય એ વાત અલગ છે, પણ મહાત્માઓ પણ તરત નથી જવાના. કારણ કે જેમની પાસેથી આપણને સંકેતનું બીજ મળ્યું છે ને, એ ઉત્કૃષ્ટ જગત કલ્યાણના નિમિત્ત છે. એટલે જગત કલ્યાણનું બીજ પણ આપણા અંદર પડી જ જાય. કમ્પલસરી કીધું છે કે અમારી પાસેથી તમને મળ્યું છે, એટલે જગત કલ્યાણ થયા વગર, એના નિમિત્ત બન્યા વગર તમારાથી જવાશે પણ નહીં. રજનીભાઈ સાહેબ, એટલે અમારા મહાત્માનો 5% એ પાછા વપરાશે પછી. મોટું છે, 5% નાનું નથી. આઈ નો સબસ્ટેન્શિયલ છે. દાદાનું જે 95% હોય એનો 5% હોય તો એ મેથેમેટિકલી ઇઝ બિગ ફોર મહાત્મા. રાઈટ. પણ રજનીભાઈ સાહેબ, એક જ વાત, દાદા ભગવાન અંદરની વૃત્તિ કે બહારથી કોઈ પણ ભોગવી જાય એ દાદા ભગવાનને પોસાતું નહોતું. આજે દાદા ભગવાન કે રૂપિયા ગણવામાં અમારે થૂક લગાડી લગાડીને ગણવાનું આવી અમારી, એક ખાલી એક નોટ ઓછી હોય એના માટે થૂક લગાડી લગાડીને 10 વાર ગણવાનું, આવો મારી પાસે ટાઈમ નથી. મારો મનુષ્યનો ટાઈમ આ રૂપિયા ગણવામાં ને આ થૂક, આ તમે જુઓ એમની ખુમારી તો જુઓ. અને એ દાદા ભગવાન આપણને કહે છે કે આપણને કોઈ ભોગવી જાય એ કેવી રીતે પોસાય, ઉલટાના સમજીને જાણીને છેતરાઈએ તો તમારું કામ થયું. જાણીને છેતરાવ, હજી તો જાણતા જ નથી કે કોણ છેતરી જાય છે મને, કોણ ભોગવી જાય છે મને. કારણ કે ગુરુ થઈને બેઠા છે ને, ભોગવવામાં રસ છે, એટલે ભોગવવામાં રસ હોય એટલે પોતે પેલા ભોગવાઈ જવું પડે. તો કે કોણ છેતરી જાય છે, તો કે એ નથી ખબર. એટલે દાદા કે અમે જાણીને છેતરાયા. અને જાણીને છેતરાયા હોય તે સુપર શુદ્ધાત્માની સુપર કમાણી કરી લીધી, અને એ જ આપણને શીખવાડી. અરે રૂપિયાથી, રૂપિયાના આધારે મારી લાઈફ, મારી પાસે રૂપિયા હોય તો છેક સુધી હું સેફ, આ કઈ જાતનું? અરે રૂપિયા મને સેફ બનાવે, રૂપિયા મારી પાસે હોય તો હું સિક્યોર, આ કઈ જાતનું? આ શું દાદા ભગવાન, તો કે તને પોતાની જાત ઉપર જ વિશ્વાસ નથી એટલે બીજા પર વિશ્વાસ મૂકીને જીવવું પડે શકે, કે રૂપિયા હોય તો ભવિષ્યમાં આમ થાય તેમ થાય તો હું કોને માંગુ. બોલો બોલો દીપકાનંદજી. દાદાજી કીધું ને કે આવો નિરાલંબ પુરુષ તમને નહીં મળે જોવા,
અરે સાહેબ, તમે યાર શબ્દો એવા વાપરો છો ને સાહેબ. દાદા કીધું છે અરે નિરાલંબ, એ નિરાલંબ આત્મા તમને આપેલો છે એને સમજો કીધું. અરે અને કેટલી કરુણાથી, કેટલી શંકર ભગવાનની કરુણા, અને આ કાળમાં દાદા ભગવાનની કરુણા, એ કરુણાથી જે આપણું કલ્યાણ થયું છે, એ કરુણાથી દાદા ભગવાને જે આપણી અંદર બીજ નાખ્યા છે, આપણે તો નાખવા જ નહોતા માંગતા સાહેબ. એટલે એમની વાત, એટલે કહે ને કે આ આપણને કોણ મળ્યું, આપણી લાઈફમાં આપણને કોણ મળી ગયું, આ શું કહું એમના માટે. એટલે આ સીન કવિરાજને આ થતું હતું કે મને કોણ ભેગું થયું આ. એટલે કવિરાજને સંસારમાં કઈ ફાયદો જ નહોતો, પણ અંદરના આનંદના રાજા હતા. દમયંતીભાઈ એક વાર કીધેલું કે દાદા ભગવાનના જ્ઞાન મળ્યા પછી એમણે ક્યારે પણ સંસારમાં ધ્યાન આપ્યું જ નથી એમ કે. અને દાદા એ દમયંતીબેન ને કહી રાખેલું કે તમે અમને સાચવજો, તો કે છેક લગી મારા તીએ સચવાયા એમ કે. ફેન્ટાસ્ટિક. આને આને નિષ્ઠા કીધી. યસ યસ, ગાયકી એમને કીધું. અને આ દાદાની આજ્ઞા ની એમના માટે આજ્ઞા. સારું સાહેબ દીપકજી, ખૂબ ખૂબ તમને વંદન, અને ખૂબ મને એમ થાય છે કે આવો સ્વાધ્યાય આમને આમ જ આપણે તો તરી જવાય, કઈ કરવું ના પડે. મેનેજમેન્ટ કરવાની વસ્તુ નથી, મેનેજમેન્ટ તો એમને એમ થાય, પ્યોરિટી હોય એટલે મેનેજમેન્ટ એમને એમ થાય. જેમ પ્યોરિટી વધે એમ મેનેજમેન્ટ, જગત કલ્યાણ બધું થયા કરે. કરવાની વસ્તુ નથી, કોઈ વસ્તુ નથી. કેવું થયું ગજબ, એમ થાય કે આને આપણે આપણા માટે વાપરીએ. બસ આ દાદા એવા વાપરીએ કે માતાજી એમને જ આપણી ઉપર હાથ મૂકીને કે જાઓ તમે જગત કલ્યાણમાં આ દાદાનો યજ્ઞ આગળ વધારો, અને એ જ અત્યારે થઈ રહ્યું છે ઓનલાઈન. દાદાએ જે એક વખત કીધેલું કે બસ તમે પ્યોર થઈ જાઓ પછી તમારું કોઈ નામ દેનાર નથી. હા એ તો નામ પ્યોર થયા હોય એનું નામ દે ને, જે નામ દે ને એને પણ પ્યોર થયે છૂટકો. રાઈટ. હા દાદાને જેટલી તમે ગાળો આપો એટલી તમારે દાદા જેવા થવું જ પડે, કારણ કે જેટલી વાર ગાળ આપશો એટલી વાર મારું નિધિ ધ્યાસન કરવું પડે, એટલે મારા જેવા થયે છૂટકો. પ્યોર થયા પછી જેટલું તમે પ્યોરિટીની એક્ઝામ, જેટલું તમે પ્યોરિટીને વાપરવી હોય વાપરી શકો છો. કેમ કે પોતે તો પ્યોર રહે પણ બીજાને પણ પ્યોર થઈ જાય. ચાલો દીપક આંજી, હું એક જ કોમેન્ટ આપું છું કે તમે બંને અહીંયા દાદાજીને આપણા સત્સંગમાં લાવી દીધા, બહુ બહુ સરસ. સુપર રજનીભાઈ, આજ હું કેવા માંગતો હતો, તમે કહ્યું મને બહુ આનંદ થયો સાહેબ, દાદા ભગવાનની હાજરી વર્તાઈ મને આજે અત્યારે આ આ સેશનમાં. સિમંદર સ્વામી ભગવાનની પરસદા જેવું લાગ્યું, અને માતાજીની ખૂબ આશીર્વાદ આ નવરાત્રીમાં આપણી ઉપર વરસતા હોય એવો મને અનુભવ થયો. બાકી એમની એમની કૃપા વગર આજે દીપક આનંદજી જોડે આ સ્વાધ્યાય કરવો શક્ય નથી સાહેબ. એટલે હું તો કઉ છું કે આ માતાજીને મારા નમન, કોટી કોટી નમન. કેમ કે દાદા ભગવાન મળ્યા એટલે માતાજી પણ અમારી ઉપર ખૂબ કૃપા વરસાવે છે. અને બીજું તમે આમ કર્યું એટલે પછી દેવતી દેવતાઓ પણ આવી ગયા બધા. હાજી દાદા ભગવાનની વાત, દાદા ભગવાનની. આજે આજે ટોટલી કમ્પ્લીટ બધું થઈ ગયું, બહુ બહુ સરસ. અને નવરાત્રીના દિવસો સાહેબ, મેઇન આજે નવ કલમ અને આ પાંચ આજ્ઞા, એ જે અંદરની વૃત્તિઓની
ઓળખાણ આપે છે ને. મેં જેમ કીધું ને કે પહેલા નોરતાથી મેં ચાલુ કર્યું છે, એક એક કલમનો ઉપવાસ કરવો. નિમેશ, તારે એક કલમ લઈ અને આખો દિવસ આ એક કલમને તારે સિન્સિયર રહેવાનું છે. આજે બોલવાની વાત નથી. તો સાહેબ નિમેશ એટલે આપણી ફાઇલ નંબર એક જ બહુ ખુશ થઈ જાય, રાઈટ? અને ફાઇલ નંબર એક ખુશ એટલે કહેશે કે તમે કહેશો એ પ્રમાણે અમારો તમને સપોર્ટ રહેશે. હવે અમે તમારી વિરુદ્ધમાં ચાલી ના શકીએ. એ નિમેશ આનંદજી, આમાં જે આખો પુરુષાર્થનો જે કેન્દ્ર આવ્યું ને, તે દાદા જે બહાર થી કીધું ને, અમે બહાર થી પ્રતિક્રમણ સ્વરૂપે છે અને અંતર પ્રત્યાખ્યાન સ્વરૂપે છે, બહુ ગુહ્ય વાત છે. હું એ આગળ વધ્યો જ નહીં દીપક આનંદજી. આ આપણા માટે તો બહુ ઊંડાણ થી સમજવા માટે છે. પ્રત્યાખ્યાન કોના કરું, કોના, રાઈટ? અને હું પ્રત્યાખ્યાન સ્વરૂપે અંદર કેવી રીતે રહું? અમે અંદર પ્રત્યાખ્યાન સ્વરૂપે છીએ અને બહાર થી પ્રતિક્રમણ સ્વરૂપે તમે શું બોલો છો? આ તમે ક્યાંય પોતે ભોગવવા સ્વરૂપે એટલે કે પોતે માણવા સ્વરૂપે તો ક્યાંય નથી. માણે છે અંદરની માં પોતાની સત્તા, ત્યારે પ્રત્યાખ્યાન સ્વરૂપે રેવાય ને. અને બહારના ભાગને પ્રતિક્રમણ સ્વરૂપે છૂટું મૂકી દીધું સાહેબ. બહારના ભાગને પ્રતિક્રમણ સ્વરૂપે છૂટું મૂકી દીધું કે તારો જે હિસાબ છે ચોખ્ખો કર, જા સામે ચાલીને આવે ગયા પાછા. એ પાછું ખતરનાક કહેવાય યાર. આપણે ભક્તા ભરીને સામે ચાલીને ગયા, આવી જાવ. અપમાન ક્યાં મળે એની શોધ કરે. બોલો, અપમાન ક્યાં મળશે? નહીં તો આખો દિવસ નકામો ગયો. બોલો, હવે આ આ પુરુષની વાતો. નિમેશ આનંદજી, બહુ કોમેન્ટ્સ, બહુ કોમેન્ટ્સો માથમાંથી આવે છે. ધન્ય ધન્ય. અને મારી આંખમાં પણ આંસુ આવી ગયા ને ઘણા મહાત્માઓની આંખમાં આજે દાદાના હરખના આંસુ આવે. તમે કરાવી દીધા, થેન્ક યુ વેરી મચ. જય દાદા ભગવાન રજનીભાઈ સાહેબ. દાદા ભગવાને ક્યારે સંસાર એક ક્ષણ માટે પણ ના ભોગવ્યો સાહેબ, અને ભોગવ્યો તો મહાત્માઓના કલ્યાણ માટે સંસારમાં રહ્યા. આવા કેવા સગા આપણા, જેને સંસારમાં સુખ આવતું નથી, જેને સંસારનું સુખ જોઈતું નથી, સંસારમાં એક ક્ષણ માટે પણ નથી રહ્યા, એ મહાત્માઓના કલ્યાણ માટે 80 વર્ષ સુધી, અને તેમ છતાં ક્યાંય પણ એમની સિન્સિયરિટી મહાત્માઓના કલ્યાણ માટે આટલી પણ ઓછી ના થઈ. ઉધરસ ખાય, કફ નીકળે, કમળી થાય, આ થાય, તબિયત સારી ના હોય, તેમ છતાં મહાત્માઓ માટે દાદાએ આખી જાત ખર્ચી નાખી સાહેબ. અને તેમ છતાં અંદરના પરમાણુ તો એક પણ બદલાયા નહીં મહાત્માઓ માટે, એવા ને એવા. પણ એનું કારણ આપણે કરે છે ને, ઠાકોર ભાઈ નો એક એક્ઝામ્પલ હતો, અનુભવ હતો. પેલા જન્મ જયંતિના દિવસે પેલા કાકા આવેલા ને એમણે કીધું કે રસિકા કે કીધું કે આજે નહીં દાદા પેલા ટાંકા લીધેલા છે, તો પેલા કે તો તમારે આપઘાત કરવો પડશે. દાદા સાંભળી ગયા, કે બોલાવો અમને. પેલા કીધું દાદા ટાંકા લીધેલા છે, કે છ ટાંકો ફેફરી દીધેલા છે, હદ કરી નાખી યાર. હવે એ જ વાત કરું છું સાહેબ, જુઓ તમે શરીરની કાળજી લો છો અને દાદા ભગવાન કાળજી કોની સાના માટે લેશે? અને આપઘાત લે તો મારે ક્યાં જવું? આજ વ્યવહાર હું કરું તો મારો ઘાટમાં હોય, મારા પોતાના સ્વાર્થમાં હોય. દાદા ભગવાને આજ વ્યવહાર કર્યો, પોતાનો ઘાટ તો ક્યારનો છૂટી ગયો, અને સામેવાળાને ઘાટમાંથી મુક્ત કરવા માટેનો દાદાનો પુરુષાર્થ એ નિયાણું. અને કેવા દાદા મહાત્માઓને સિન્સિયર રહ્યા સાહેબ, રાઈટ? દાદા ભગવાન મહાત્માઓને કેવા સિન્સિયર રહ્યા, ત્યારે જઈને તમારાથી મારાથી દાદા ભગવાન ભૂલાતા નથી. આવી આવી સિન્સિયરિટી કોણે બતાવી મને? અરે પોતાની જાત, પોતાનું બધું તમને આપી દીધું, અને પોતે એવા ને એવા.
એટલે કહીએ છે ને કે દાદા ભગવાન પાછું કહી ગયા કે હવે સિમંદર સ્વામી જોડે તાર જોડેલો રાખજો, સાક્ષી ચૂકતા નહીં પણ. હા દાદા ભગવાન ની સાક્ષી, દાદા ભગવાન ની સાક્ષી, એ જ વાક્ય સૂચવાય છે કે બ્રહ્માંડો છે દાદાજી. બાપરે, અને આપણને ભેગા થયા, ચાલો કેવું યાર, દાદા કોની વાત. ચાલો તમે તો આંસુ લાવી દીધા, પછી હવે બધા કવિઓનું કવિઓ કરી દીધા કે અમે કેવા ભાગ્યશાળી મહાત્માઓ કે નિમેશાજી. બહુ બહુ હવે આવે છે આજ કોમેન્ટ, બહુ સરસ, બહુ સરસ. દીપક આનંદજી, દીપક આનંદજી નો ફેસ જુઓ તમે, દીપક આનંદજી નો ફેસ જુઓ તમે, આ તો ચશ્મા પહેરેલા છે એટલે બાકી. આ તો કોનું હૃદય ક્યાં બોલે છે અને કોણ કોણ કયા આધારે જીવે છે એ ઓળખાણ કરી લેવા જેવી છે. રજનીભાઈ ની મને પ્રકૃતિ ની ઓળખાણ પડી, પણ રજનીભાઈ કયા આધારે જીવે છે અને કોનું નામ લઈને અત્યારે શ્વાસ લે છે એ ઓળખાણ થઈ જાય ને સાહેબ, તો ક્યાંય ભેદ જ નથી સાહેબ. સાચી વાત, બિલકુલ. દીપક, હું આપતા પુત્રો ની વાત કરું છું, એમને નથી કરતો કે સાલું જીવીએ સાના માટે, સેના આધારે, અને મહાત્માઓ સાના આધારે જીવે છે. મહાત્માઓને દુઃખ અડતું નથી તો સાના લીધે નથી અડતું, અને મહાત્માઓ દાદા દાદા કરે છે તો કયા લીધે, સાના લીધે દાદા દાદા કરે છે? તો કે બધું દાદા ભગવાનની પોતાની મહેનત છે. આમાં કેવા સિન્સિયર દાદા ભગવાન મહાત્માઓને, આ જુઓ ને, જીભ પર ટાકા છે તો કે બીજી વાર લેવાશે. બોલો આપણે શું કહીએ, જો કોઈ મહાત્મા જો વધારે આ રીતે કરે તો ભાન પડતી નથી આને, આને કઈ જાગૃતિ જેવું કઈ છે કે નથી? ત્યારે દાદા ભગવાન કે છે જાગૃત હું છું, એની પાસે ક્યાં આશા રાખું જાગૃત થવાની? પોતે જાગૃત હોય તો બીજા પાસે એક્સપેક્ટ કરે તો કે તમે જાગૃત થાઓ? આ તો બહુ સારું. ચાલો સાહેબ, તમે તો મહાસાગર દાદા ભગવાન પાતાળી ઝરણું છે, હવે ક્યાં એનો પાર પાડવો? સાચે માં જ આપણે દાદા જોડે છે ને, એ જ આપણી હવે એ છે, બાકી તો. એટલે દીપક આનંદજી ઘણી વાર બોલતા બોલતા અટકી જવાય, મન વચન કાયની આપના જેવી સહજતા મને પ્રાપ્ત થાવ, આપની વૃત્તિ એ જ મારી વૃત્તિ રહો, આપની દ્રષ્ટિ એ જ મારી દ્રષ્ટિ રહો, આપનો સ્વભાવ તે જ મારો સ્વભાવ રહો, આપનું જ્ઞાન દર્શન ચારિત્ર ને સુખ તપ નહીં, એટલે કહીએ કે આ દાદા સારું. સાહેબ જય સચ્ચિદાનંદ. દીપક આનંદજી, ખૂબ હૃદયથી તમને હું નમસ્કાર અને જય સચ્ચિદાનંદ કરું છું. બસ આ જ કમાણી સાચી છે ને, આ જ કમાણી નો અફસોસ થવો જોઈએ કે આ કમાણી કેમ નથી થતી. બહુ અફસોસ કર્યો અને બહુ ઝઘડ્યા, પણ આના માટે આ કમાણી થઈ એની આનંદ છે મને. જય સત્યાનંદ સાહેબ, જય સત્યાનંદ.